કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટમાંથી બનતી એકદમ ક્રિસ્પી અને હેલ્ધી એવી મસાલા સ્ટીકની રેસીપી. આ સ્ટીકને આપણે આજે ઘઉંના લોટમાંથી બનાવીશું, જેથી હેલ્ધી હોવાને લીધે તમે આને સવારની ચા સાથે ખાઈ શકો છો, અથવા તો સાંજની નાની મોટી ભૂખમાં પણ ખાઈ શકો છો, અથવા તો આને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. બનાવવામાં એકદમ સરળ એવી આ સ્ટીક 20થી 25 મિનિટમાં તો ડબ્બો ભરીને બની જાય છે. તો ચાલો બનાવીએ. તો આજે આપણે આ સ્ટીકને ઘઉંના લોટમાંથી બનાવીશું. તો તેની માટે મેં આ ઘઉંનો જે રોટલીનો ઝીણો લોટ આવે છે તે લીધો છે. આપણે ટોટલ 3 કપ ઘઉંનો લોટ લેવાનો છે. અત્યારે મેં 2 કપ જેવો ઘઉંનો લોટ લીધો છે. આ લોટને આપણે ચાળી લેવાનો છે. આ માપ લેવા માટે ફ્રેન્ડ્સ તમે ઘરમાં રહેલી કોઈ પણ મોટી સાઈઝની વાટકીનું માપ લઈ શકો છો. હવે આ લોટની અંદર આપણે ફરીથી 1 કપ ઘઉંનો ઝીણો લોટ એડ કરી દઈશું. ટોટલ મેં આની અંદર 3 કપ જેવો ઘઉંનો લોટ લીધો છે. ફ્રેન્ડ્સ હું આ વધારે ક્વોન્ટિટીમાં બનાવું છું એટલે મેં 3 કપ માપ લીધું છે. તમે 2 કપમાંથી પણ બનાવી શકો છો. હવે તેની અંદર આપણે 1/4 કપ જેવો સોજી એડ કરી દઈશું, અથવા તો 4થી 5 ચમચી જેવો સોજી એડ કરવાનો છે. 1 ચમચી જેવો આપણે અજમો એડ કરી દઈશું. 2 ચમચી જેવા કાળા તલ એડ કરી દેવાના છે. 1 ચમચી આપણે જીરું એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે 1 ચમચી જેવું મીઠું એડ કરી દઈશું. અત્યારે તમારે મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે ફ્રેન્ડ્સ. ઉપરથી આપણે મસાલાની અંદર પણ મીઠું એડ કરવાનું છે. હવે તેની અંદર આપણે 2 થી 3 ચમચી જેવું તેલનું મોણ એડ કરી દઈશું અને આ રીતે મસળી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. જરૂર લાગશે તો થોડુંક મોણ આપણે 1 ચમચી જેવું એડ કરીશું અંદર. હજુ પણ આપણા લોટની અંદર થોડુંક મોણ ઓછું છે, તો 1 ચમચી જેવું આપણે ફરીથી એડ કરી દઈશું. ફરીથી આપણે મસળી અને મિક્સ કરી લેવાનું છે બધા જ મોણને. આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપણે અંદર એડ કરવાનું છે. આ રીતે થોડુંક બાઇન્ડિંગ આવે એ રીતનું મોણ આપણે એડ કરવાનું છે. હવે તેની અંદર આપણે 1 નાની સાઈઝના લીંબુનો રસ એડ કરી દઈશું. જો તમે મોટું લેતા હોય તો તમારે અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. હવે તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરી અને ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, અડધા લીંબુનો રસ અંદર એડ કરવાથી આપણી સ્ટીક ખાવામાં એકદમ ક્રિસ્પી બને છે. થોડું થોડું પાણી એડ કરી આ રીતે આપણે કઠણ લોટ બાંધી લઈશું. તો આપણો લોટ બંધાઈને રેડી છે ફ્રેન્ડ્સ. આ રીતે આપણે ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો છે. આટલો લોટ બાંધવા માટે મારે ટોટલ 1.5 કપ જેવા પાણીની જરૂર પડી છે. હવે આ લોટને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી સોજી આપણી એકદમ સરસ ફૂલી જાય. 10 મિનિટ પછી ફરીથી આપણે આ રીતે લોટને એકદમ સરસ મસળી લેવાનો છે. હવે તે લોટમાંથી આપણે એક લુઓ લઈ લઈશું. ફ્રેન્ડ્સ, બાળકોને આપણે બહારના માર્કેટના પામ ઓઇલ અને મેંદામાંથી બનેલા નાસ્તા આપવાને બદલે આ રીતે ઘરે જ હેલ્ધી નાસ્તા બનાવી અને આપવા જોઈએ. હવે આ લુવામાંથી આપણે એક મોટો રોટલો વણી લેવાનો છે. આ રીતે આપણે મોટી સાઈઝનો રોટલો વણી લઈશું. હવે આ રોટલાને આપણે એક મોટી પ્લેટ ઉપર લઈ લઈશું. આ રીતને થાળી કે પ્લેટ ઉપર આપણે લઈ લેવાનો છે. હવે આને પણ આપણે થોડો પતલો કરી લેવાનો છે. આ રીતે આપણે વણી અને આપણે રોટલાને પતલો કરી દઈશું. આ રોટલાને આપણે એકદમ વધારે પડતો પાપડ જેવો પતલો નથી કરવાનો ફ્રેન્ડ્સ, પરાઠા જેવો રાખવાનો છે. આ રીતની થિકનેસ રાખવાની છે આપણે. વધારે પડતો જાડો કે બિલકુલ પતલો નથી કરી દેવાનો. જો આપણે રોટલાને વધારે પડતો પતલો કરી દઈશું તો આપણી સ્ટીક ક્રિસ્પી તો બનશે પર ફરસી નહીં બને ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે મીડિયમ થીક રાખવાનો છે. હવે તેને આપણે સાઈડના કોર્નર કટ કરી દઈશું અને આ સાઈડના કોર્નરને આપણે નીકાળી લેવાના છે, જેથી આપણી સ્ટીક બધી બાજુથી એક સરખી બને. આ રીતે આપણે ચોરસ કરી દેવાનો છે.
હવે આપણે પિઝા કટરની મદદથી આ રીતે પતલી પતલી સ્ટીક કટિંગ કરવાની છે. આ રીતે બધી જ એકસરખી આપણે પતલી પતલી સ્ટીક બનાવી લઈશું. તમે આને ચાકુની મદદથી પણ બનાવી શકો છો ફ્રેન્ડ્સ, પરંતુ પિઝા કટરની મદદથી બધી જ સ્ટીક એકસરખી અને ફટાફટ બની જાય છે. હવે વચ્ચેથી આપણે એક કટ લગાવી દઈશું. હવે આ રીતે બધી સ્ટીકને આપણે નીકાળી લેવાની છે એક પ્લેટની અંદર. આ રીતની સ્ટીક આપણે બનાવવાની છે ફ્રેન્ડ્સ. તો આ જ રીતે આપણે બીજી સ્ટીક પણ બનાવી લઈશું. ફરીથી આપણે એક લુઓ લઈ લેવાનો છે. હવે તેની અંદરથી આપણે એક મોટી સાઈઝનો રોટલો વણી લઈશું. ફ્રેન્ડ્સ, નાનપણથી જ આપણે બાળકોને ઘરના નાસ્તાની હેબિટ પાડવી જોઈએ. બાળકોને આપણા જેવી હેબિટ હશે તેવું જ તે માગશે. એટલે આ રીતે ઘરે નાસ્તા બનાવી અને બાળકોને આપવા જોઈએ, જેથી તેમની ઇમ્યુનિટી સારી રહે. હવે આ રીતે આપણે મોટી સાઈઝનો રોટલો વણી લઈશું. હવે આ રોટલાને પણ આપણે એક પ્લેટ કે થાળી ઉપર લઈ લઈશું. આ રીતની મોટી સાઈઝની થાળી ઉપર લઈ લેવાનો છે. હવે આ રોટલાને આપણે થોડોક પતલો કરી લઈશું. આપણો રોટલો પતલો થઈ ગયો છે. હવે તેને સાઈડના કોર્નર કટ કરી લઈશું, જેથી આપણી બધી જ સ્ટીક એક સરખી બને. હવે આ સાઈડના કોર્નર આપણે નીકાળી લેવાના છે. આ રીતે આપણે સ્ક્વેર શેપમાં કટિંગ કરી લેવાનું છે. હવે તેને આપણે ઊભી ઊભી પતલી પતલી સ્ટીકમાં કટિંગ કરી લઈશું. આ રીતે આપણે ફ્રેન્ડ્સ પિઝા કટરથી કરીશું તો એકદમ ફટાફટ થઈ જાય છે અને બધી જ સ્ટીક આપણી એક સરખી બને છે. મેં એક બાજુએ તેલ ગરમ થવા માટે પણ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય છે ત્યાં સુધી આપણે આ રીતે બધી સ્ટીક બનાવી અને મૂકી દેવાની છે. વચ્ચેથી એક કટ લગાવી દઈશું આપણે. આ રીતે આપણે વધારે સ્ટીક બનાવી અને મૂકી દેવાની છે, જેથી આપણને તળવામાં આસાની રહે અને ફટાફટ આપણી બધી સ્ટીક તળાઈ જાય. તો આ રીતે આપણે બધી સ્ટીકને પ્લેટની અંદર લઈ લઈશું. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અત્યારે અને સ્ટીકને આપણે તેલની અંદર એડ કરી દેવાની છે. આ રીતે આપણે છૂટી છૂટી કરી દેવાની છે સ્ટીકને. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. આપણે બધી જ સ્ટીકને તેલની અંદર એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરીશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ સ્ટીકને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન તળવાની છે. એક બાજુએથી થોડી તળાય એટલે આ રીતે જારાની મદદથી આપણે ફેરવી ફેરવીને તળીશું. આ રીતે થોડોક લાઇટ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તેને આપણે તળવાની છે. વધારે પડતો ડાર્ક કલર આપણે બિલકુલ પણ નથી કરવાનો. આ રીતે આપણે લાઇટ ગોલ્ડન કલરની થાય ત્યારે આપણે તરત જ તેને નીકાળી લઈશું. તો આપણી સરસ મજાની ક્રિસ્પી એવી સ્ટીક બનીને રેડી છે ફ્રેન્ડ્સ. એ જ રીતે આપણે બીજી સ્ટીકને પણ તળી લઈશું. આ રીતે આપણે બધી જ સ્ટીકને તેલની અંદર એડ કરી દઈશું. એડ કરતી વખતે આપણે સૌપ્રથમ હાથેથી આ રીતે છૂટી છૂટી કરીને એડ કરવાની છે, જેથી તળાતી વખતે તે એકબીજાથી બિલકુલ પણ ચીપકશે નહીં અને એકદમ છૂટી છૂટી બનીને રેડી થશે. હવે આ રીતે આપણે ફેરવી ફેરવીને સ્ટીકને તળવાની છે અને લાઇટ ગોલ્ડન કલરની આપણે તળીશું સ્ટીકને. આ રીતનો આપણે લાઇટ ગોલ્ડન કલરની તળવાની છે. હવે આ રીતનો ગોલ્ડન કલર આવે ત્યારે તેને આપણે નીકાળી લઈશું. વધારે ડાર્ક બિલકુલ પણ નહીં કરીએ. ફ્રેન્ડ્સ, ઘઉંના લોટમાંથી બનેલી આ હેલ્ધી મસાલા સ્ટીકની રેસીપી જો તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. આ સ્ટીકને આપણે પ્લેટની અંદર નીકાળી લઈશું. હવે આ રીતે સ્ટીક આપણી અડધી તળાઈ જાય અને સ્ટીક ગરમ હોય ત્યારે જ તેની ઉપર મસાલા કરવાના છે. તો તેની અંદર મેં અડધી ચમચી જેવું સંચળ પાવડર એડ કર્યું છે.
અને તેની સાથે આપણે અડધી ચમચી જેવું કાશ્મીરી મરચું પાવડર એડ કરવાનો છે. ફ્રેન્ડ્સ, તમારે અડધી સ્ટીક કરી અને પછી જ મસાલા એડ કરવાના છે. હવે આ રીતે આપણે તેને હલાવી અને મસાલાને એકદમ સરસ મિક્સ કરી લેવાના છે. જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો અડધી સ્ટીક બની જાય એટલે તમારે મસાલા કરી લેવાના છે અને ફરી અડધી સ્ટીકની અંદર તમારે મસાલા કરવાના છે, જેથી સ્ટીક આપણી ગરમ હશે તો મસાલા એકદમ સારી રીતે તેની અંદર ચીપકાઈ જશે. તો આપણી સરસ મજાની મસાલા સ્ટીક બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, ઘઉંના લોટમાંથી બનેલી આ હેલ્ધી સ્ટીક તમે પણ આ રીતથી બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આટલા માપની અંદરથી મેં આખી પ્લેટ ભરીને સ્ટીક બનાવી છે. ફ્રેન્ડ્સ, તો ઘરે બનેલી સ્ટીક હેલ્ધીની સાથે સસ્તી પણ એટલી જ પડે છે. તો જો ફ્રેન્ડ્સ, આપણી સ્ટીક કેટલી ક્રિસ્પી બની છે અને એકદમ ક્રન્ચી પણ બની છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.